નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ। હવે આજે આપણે ભણીશું ઉદાહરણ નંબર 11। બરોબર, ઉદાહરણ નંબર 11 ની અંદર કે એવું છે કે 4 અંકો વાળી મોટા મોટી પૂર્ણ વર્ગ સંખ્યા શોધો। એટલે અત્યાર સુધી આપણે જેવા બાદબાકીના દાખલા કર્યા હતા સેમ એવા જ દાખલા આવશે। બરોબર કે 4 અંકની મોટા મોટી પૂર્ણ વર્ગ સંખ્યા શોધવાની છે। તો પહેલા તો આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે 4 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ। बराबर, तो 4 अंकनी मोटामां मोटी संख्या 9999 છે। बराबर, मोटा मोटी संख्या कई છે 9999। એમાંથી આપણે 4 અંકની પૂર્ણ વર્ગ સંખ્યા શોધવાની છે। તો આપણે શું કરશું ખબર, પહેલા તો ભાગાકારની રીતે 9999 નું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધશું। એટલે 9999 નું ભાગાકારની રીતે આપણે વર્ગમૂળ શોધીએ। બરોબર, એટલે પહેલા તો એકમના અંકથી બબ્બેની જોડી કરવાની। બરોબર, એટલે 99 અને 99 નું જોડ કરીએ। પછી આ 99 કઈ બે પૂર્ણ વર્ગ સંખ્યા વચ્ચે આવે, તો 9 નો વર્ગ 81 અને 10 નો વર્ગ 100। બરોબર, તો 100 અને 81 ની વચ્ચે આવે તો 99 કરતા નાની સંખ્યા કઈ 81, એટલે 81 કોનો વર્ગ છે, 9 નો વર્ગ છે, એટલે 9 વડે ભાગ ચાલશે। 9 નો વર્ગ 81। બરોબર, 99 છે તો કેટલા બચશે, તો 18 બચશે। કેટલા બચ્યા, 18। હવે 99 ની જોડી નીચે ઉતરશે। હવે આનો ભાગ ચલાવવાનો તો આપણે અહીંયા 1899 વાળી સંખ્યા આવી ગઈ અથવા એના કરતા ઓછી સંખ્યા આવી ગઈ, એટલે એનો ભાજક પહેલા તો ભાજક શોધવું પડશે। તો 9 ના ડબલ થાય કેટલા, 18। હવે આપણે અહીંયા એવી સંખ્યા મૂકવાની કે 1899 અથવા એનાથી ઓછી સંખ્યા આવે। બરોબર, તો આપણે અહીંયા 9 મૂકીએ। 189 નવા કેટલા થશે, તો 1701। કેટલા થાય, 1701। બરોબર, તો 9 માંથી 1 જાય તો 8, 9 ના 9 અને 8 માંથી 7 જાય તો 1 અને 0, તો કેટલા આવ્યા, 198। હવે આપણે 198 9999 માંથી બાદ કરતા આપણને જે સંખ્યા મળશે ને પૂર્ણ વર્ગ સંખ્યા થાય। તો ભાગાકારની રીતે 9999 વર્ગમૂળ શોધતા 198 શેષ વધે છે। બરોબર, 198 શેષ વધે છે માટે 9999 માંથી 198 બાદ કરતા પૂર્ણ વર્ગ સંખ્યા હોય। બરોબર, માટે 9999 - 198 તો કેટલી આવશે, 9801 9801 આવશે। કેમ કે 9999 - 198 બરાબર 9801 તો 9801 મોટામાં મોટી પૂર્ણ વર્ગ સંખ્યા છે। 9801 નું વર્ગમૂળ કેટલું થાય, તો અહીંયા જેટલું આવ્યું છે કેટલું, 99। બરોબર, એટલે આપણે શું જોતી હતી, 4 અંકો વાળી મોટામાં મોટી પૂર્ણ વર્ગ સંખ્યા। તો લખવાનું કે 4 અંકો વાળી મોટામાં મોટી પૂર્ણ વર્ગ સંખ્યા 9801 છે। કઈ થાય, 9801 થાય। ફરીથી જોઈએ, ઉદાહરણ નંબર 11 માં એવું હતું કે 4 અંકો વાળી મોટા મોટી પૂર્ણ વર્ગ સંખ્યા શોધો। તો મોટા મોટી પૂર્ણ વર્ગ સંખ્યા તો પહેલા તો આપણે એકડાની અંદર 4 અંક વાળી મોટા મોટી સંખ્યા લે તો 4 અંકો વાળી મોટા મોટી સંખ્યા 9999 છે। બરોબર, 9999 છે તો એનું આપણે ભાગાકારની રીતે વર્ગમૂળ શોધશું અને જે શેષ બચે એ શેષ 9999 માંથી બાદ કરશું એટલે આપણને 4 અંક વાળી પૂર્ણ વર્ગ સંખ્યા મળે। બરોબર, તો 9999 નું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધીએ। તો પહેલા તો એકમના અંકથી બબ્બેની જોડી કરો। બબ્બેની જોડી કરતા 9999 ની જોડી બની। હવે આ 99 ની પહેલી જોડી છે કઈ બે પૂર્ણ વર્ગ સંખ્યા વચ્ચે આવે, તો 81 અને 100 ની વચ્ચે। તો 99 થી નાની કઈ 81, એટલે કે 9 નો વર્ગ છે તો 9 વડે ભાગ ચાલશે। 9 9 81, 99 માંથી 81 જાય તો 18 બચે। હવે બીજી જોડી નીચે ઉતરશે એટલે 1899 થયું। એનો ભાજક શોધવાનો હતો
ઉપરના ભાજકનો ડબલ થાય એટલે 18. પછી આપણે 18 ની બાજુમાં આપણે એવી સંખ્યા મૂકવાની કે અહીંયા બનતી સંખ્યા સાથે ગુણાકાર કરતા 1899 અથવા એના કરતા ઓછી સંખ્યા આવવી જોઈએ. એટલે 189 ગુણ્યા 9 એટલે 1701. તો શેષ કેટલી બચી? 198. હવે જે શેષ બચી ભાગાકારની રીતે વર્ગમૂળ શોધતા એટલે કે 9999 નું વર્ગમૂળ શોધતા 198 શેષ વધે છે. એ 9999 માંથી 1198 બાદ કરતા પૂર્ણ વર્ગ સંખ્યા હોય માટે 9999 198 બરાબર 9801 છે. તો 9801 નું વર્ગમૂળ કેટલું થશે? 99. માટે 4 અંકો વાળી મોટા મોટી પૂર્ણ વર્ગ સંખ્યા કઈ થઈ આપણે? તો 9801 થાય છે. બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોશું ઉદાહરણ નંબર 14. બરાબર. જેની અંદર છે કે એક ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ 2304 મીટર સ્ક્વેર છે. તો આ ચોરસ પ્લોટની બાજુનું માપ શોધો. બરાબર. ચોરસ પ્લોટ હોય વિદ્યાર્થી મિત્રો આપણને ખ્યાલ છે કોઈ પણ ચોરસ પ્લોટ હોય તો આ ચોરસ પ્લોટ છે. બરાબર. તો ચોરસની ચારે બાજુના માપ સમાન હોય છે. બરાબર. એટલે આપણે કોઈ પણ એક બાજુનું માપ ધારી લેશું એટલે ચોરસની ચારે બાજુનું માપ મળી જશે. બરાબર. માટે આપણે શું કરવાનું? તો પહેલા તો આપણે લખીશું કે ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ 2304 મીટર સ્ક્વેર છે. બરાબર. 2304 મીટર સ્ક્વેર છે અને આપણે લખીશું કે ચોરસની ચારેય બાજુઓના માપ સમાન હોય છે. બરોબર. કેમ કે ચોરસની ચારે બાજુનું માપ સમાન હોય છે આપણને ખબર જ છે. બરોબર. હવે આપણે એક બાજુનું માપ ધારી લઈએ કે ધારો કે આપણે એક બાજુનું માપ ધારશું એટલે ચારે ચાર બાજુનું માપ સમાન જ થશે. ધારો કે ચોરસની એક બાજુનું માપ x મીટર છે. કેટલું છે? x મીટર છે. બરોબર. હવે ચોરસનું આપણે તો અહીં આપણને આપેલું છે શું છે? ક્ષેત્રફળ. તો આપણે ચોરસ પ્લોટનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકીશું. તો લખવાનું કે ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ. બરોબર. તો આપણે કેટલું થાય તો x ગુણ્યા x બરાબર અહીંયા ક્ષેત્રફળ આપણને આપી દીધું છે કેટલું? 2304. હવે બે વખત x છે વચ્ચે ગુણાકાર છે એટલે એનો વર્ગ થાય x નો વર્ગ 2304. માટે x બરાબર આ રીતે આપણે લખી શકીએ કે વર્ગમૂળની અંદર 2304 આ વર્ગ છે સામે બાજુ જાય એટલે વર્ગમૂળ થાય. બરાબર. એટલે x બરાબર અંડર 2304. 2304 નું વર્ગમૂળ શોધવાનું તો આપણે અત્યારે કઈ પદ્ધતિ શીખીએ છીએ? ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. તો ભાગાકારની રીતે આપણે 2304 નું વર્ગમૂળ શોધીશું. 2304 નું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધીએ એટલે પહેલા તો એકમના સ્થાનથી બબેની જોડી કરો. બરાબર. બબેની જોડી થાય પછી જે પહેલી જોડી છે 23 એ કઈ બે પૂર્ણ વર્ગ સંખ્યા વચ્ચે છે? તો 3 નો વર્ગ 9, 4 નો વર્ગ 16 અને 5 નો વર્ગ 25. તો 16 અને 25 વચ્ચે આવશે આ 23 એટલે 4 વડે ભાગ ચાલશે. તો 4 નો વર્ગ 16. બરાબર. 4 નો વર્ગ 16 છે એટલે કેટલા બચે? 7 બચશે. 23 માંથી 16 જાય તો 7 અને 0 4 વાળો પદ નીચે આવશે એટલે કેટલું થયું? 704. હવે એનો ભાજક 4 નો ડબલ 8. હવે આપણે એવી સંખ્યા મૂકવાની કે 704 અથવા 704 કરતા ઓછી સંખ્યા આવે. તો અહીંયા 8 મૂકે તો 88 64 વધી પડી છે. 88 64 ને 8 કેટલા થશે? 70. બરોબર. તો 0 0 0 શેષ બચી નહીં. શેષ ન બચી એટલે આપણો કેટલો આવ્યો? x બરાબર ભાગફળ કેટલો આવ્યો? 48 આવ્યો. કેટલો આવ્યો? 48. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? 48 આવ્યું એટલે x ની કિંમત આપણને 48 મળી. બરોબર. માટે ચોરસ પ્લોટની બાજુનું માપ 48 મીટર થાય. કેવી રીતના? ફરીથી જોઈએ આપણે. બરોબર.
અહીંયા આપણને રકમ હતી ઉદાહરણ નંબર 14 માં કે એક ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ 2304 મીટર સ્ક્વેર છે, તો આ ચોરસ પ્લોટની બાજુનું માપ શોધો. તો સૌપ્રથમ તો આ પ્લોટ ચોરસ છે, ચોરસ હોવાથી ચારે બાજુઓના માપ કેવા હોય? સરખા હોય. ચોરસ હોય તો ચોરસની ચારે બાજુઓના માપ કેવા હોય? સરખા હોય છે, બરોબર. માટે આપણે કોઈ પણ એક બાજુનું માપ ધારી લેશું તો આપણને બધી જ બાજુઓના માપ મળશે. પહેલા તો આપણને જે વિગત આપી એ લખવાની કે ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ 2304 મીટર સ્ક્વેર છે. હવે ચોરસની ચારે બાજુઓના માપ સમાન હોય છે, બરોબર. થિયરી મુજબ તો ધારો કે ચોરસની એક બાજુનું માપ x મીટર છે, આપણને ચાર બાજુનું માપ શોધવાનું છે, તો આપણે ચારમાંથી કોઈ એક બાજુનું માપ શોધી લેશું તો પણ આપણને ચારે બાજુના માપ મળી જશે, કેમ કે ચારે બાજુના માપ સમાન હોય છે. માટે ચોરસ પ્લોટનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકે લંબાઈ ગુણ્યા લંબાઈ. આપણે લંબાઈ તો ધારી લીધી છે કેટલી? x, એટલે x ગુણ્યા x, બધી બાજુના માપ સમાન છે. હવે ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ આપણને આપી દીધું છે 2304, માટે 2304 બરાબર x નો વર્ગ થયું, બરાબર. તો આ વર્ગ છે બરાબરની પહેલી બાજુ જતા વર્ગમૂળ થશે, બરાબર. એટલે x બરાબર વર્ગમૂળની અંદર 2304, તો 2304 નું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધ્યું. તો ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવાનું 2304 માં બબ્બે અંકની જોડી બનાવી એકમના અંકથી, તો 04 અને 23 આ બંનેની જોડી બની. હવે પહેલી જોડી કઈ છે? 23 છે કઈ બે પૂર્ણ વર્ગ સંખ્યા વચ્ચે આવે? તો 16 અને 25. તો 23 કરતા નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ? તો 16. 16 કોનો વર્ગ છે? 4 નો વર્ગ છે, બરોબર. એટલે 4 વડે ભાગ ચાલશે, તો 4 નો વર્ગ 16, 23 માંથી 16 જાય તો 7 × 4 0 4 નીચે ઉતર્યા, એટલે નીચે કેટલા આવ્યા? 704. હવે 704 ને આપણે એવી સંખ્યા સાથે ભાગ ચલાવવાનો કે 704 અથવા 704 કરતા ઓછી સંખ્યા આવે, એટલે ભાજક 4 નો ડબલ થાય એટલે 8. હવે 8 ની બાજુમાં આપણે એવી સંખ્યા મૂકવાની કે એને આ બનતી સંખ્યા સાથે ગુણાકાર કરતા 704 અથવા એનાથી ઓછી સંખ્યા આવી જાય. તો 8 મૂકે તો 88 64 ના 4 વધી 6, 64 ને પાછા 6 એટલે 70 704 એટલે 48 આવ્યા. અહીંયા શેષ 0 બચી, એટલે આ 2304 નું વર્ગમૂળ કયું થયું? જે ભાગફળ આવ્યું તે, એટલે x બરાબર 48 આવ્યું. માટે ચોરસ પ્લોટની બાજુનું માપ 48 મીટર થાય છે. ખ્યાલ આવ્યો? સમજ પડી વિદ્યાર્થી મિત્રો?